New Year, my હેલો first ગાઈસ, vlog. આજે હું આવી ગઈ હતી ડીમાર્ટ. મારે ન્યૂ યર માટે એક બુક લેવાની હતી. ચાવી હું બહાર જ ભૂલીને આવેલી, લેવા આવી છું. બુક ડિપાર્ટમેન્ટમાં અમે આવી ગયા છે. ડીમાર્ટમાં ઓલ ડાયરીનો ન્યૂ સ્ટોક આવેલો છે. મેં આમાંથી એક મારા માટે એક ડાયરી સિલેક્ટ કરેલી છે. તે કઈ ડાયરી છે કમેન્ટ કરીને બતાવજો. ડીમાર્ટમાં ગર્લ્સ માટે સ્પેશિયલી વિન્ટર કલેક્શન પણ આવી ગયું છે, તમે જોઈ શકો છો. પછી અમારે લેવાના હતા વોલનટ. હું જોઉં છું કે વોલનટ ક્યાં મૂકેલા છે, બિકોઝ ડીમાર્ટમાં મંથલી વીકલી સેક્શન ચેન્જ થતા હોય છે. ફાઇનલી મેં વોલનટ લઈ લીધા છે અને બિલિંગ કરાવવા માટે જઈએ છીએ. બિલિંગમાં લાઈન હતી, ઓલમોસ્ટ મારો ટર્ન આવી ગયો છે અને ફાઇનલી બિલિંગ થઈ ગયું છે અને અમે આવી ગયા છે ઘરે.